આજે લોહ પુરુષ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે વડિયા ગામમાં ભવ્ય ઉજવણી યોજાઈ। દેશના એકતાના પ્રતીક એવા સરદાર સાહેબના જન્મદિવસે વડિયા ગામના યુવાનોએ શ્રદ્ધાંજલિ રૂપે હાર તોરા અર્પણ કરી અને તેમના વિચારોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો। સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના સૂરો ગુંજ્યા અને ગામમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું। આ પ્રસંગે વડિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મનીષભાઈ ઢોલરિયા, શૈલેષ ઠુમ્મર, પ્રતીક હરખાણી તથા અનેક યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા। યુવાનોએ સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લઈને સમાજમાં એકતા, અખંડતા અને વિકાસનો સંદેશ આપ્યો। સ્થાનિક વક્તાઓએ પોતાના ભાષણમાં જણાવ્યું કે આજના યુવાનો માટે સરદાર પટેલ સાહેબ એક પ્રેરણા સ્તંભ છે, જેમણે રાષ્ટ્રની એકતા માટે પોતાના જીવનનો ત્યાગ કર્યો। વડિયા ગામના યુવાનોએ સરદાર સાહેબના આદર્શોને અનુસરવાની પ્રતિજ્ઞા લીધી અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરવાનું વચન આપ્યું। આ કાર્યક્રમના અંતે સૌએ સરદાર સાહેબને નમન કરી રાષ્ટ્રપ્રેમના સૂત્રો સાથે ઉજવણીનો સમાપન કર્યો। રિપોર્ટર રાજુ કારિયા, વડિયા। ખાતે સરદાર ચોક બસ સ્ટેન્ડ ખાતે ભારતના પ્રથમ ગૃહમંત્રી તેમજ અખંડ ભારતના શિલ્પી અને એકતાનું પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિનું વડિયા ખાતે આયોજન કરાયું હતું। સરદાર વલ્લભભાઈ પટેલે 562 દેશી રજવાડાઓને 18 મહિનામાં ફક્ત એકત્રીકરણ કરીને ભારત અને અખંડ દેશ બનાવ્યો હતો। સરદાર વલ્લભભાઈ પટેલે 1928માં જ્યારે પ્રથમ એમનું ગાંધીજીના આહવાનથી આંદોલન કર્યું હતું, એ આંદોલનના સફળ આહવાન બદલ એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું। જય સરદાર, જય બેટા। આજે સરદાર સાહેબ વિશે સૌના સરદાર, જય સરદાર। આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ, ત્યારે મને કહેવાનું મન થાય કે સરદાર પટેલ ફક્ત એક નામ નથી, એક પ્રેરણા છે, એક વિશ્વાસ છે, એક વિરાટ વ્યક્તિત્વ છે। સરદાર એટલે ન્યાયની અવાજ, સરદાર એટલે અડગ ઈરાદો, સરદાર એટલે હિંમત, સરદાર એટલે શક્તિ, સરદાર એટલે ભારતની અખંડ એકતાની યુક્તિ। એમની મહાનતાને બધાએ સલામ કરવી જોઈએ, કારણ કે એ છે ભારતની અખંડ એકતાની મૂર્તિ। છેલ્લે હું એટલું જ કહીશ કે ન્યાયની લડત લડવા ખુદનો માર્ગ તૈયાર કરો, બાળક છો એના કાળજું સિંહનું તૈયાર કરો। અરે ગુલામી ધણી જંજીરો તોડી એક નવો ટંકાર કરો અને અન્યાયની સામે તમે જય સરદાર તણો હુંકાર કરો। જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર। વાહ, વેરી ગુડ।